નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે ગયા લેક્ચરની અંદર આપણે 11મા દાખલા સુધી દાખલાઓ ગયા હતા. હવે 12મા દાખલાથી તમારે વધારાનો સ્વાધ્યાય શરૂ થાય છે. તો આપણે વધારાના સ્વાધ્યાયથી 12મા દાખલાથી શરૂઆત કરીએ. 12મા દાખલાની અંદર જે છે તમને એક 8 મિલીકુલમનો વિદ્યુતભાર આપેલો છે, બરોબર, કે જે ઉગમ બિંદુ ઉપર રહેલો છે. એટલે એ 8 મિલીકુલમના વિદ્યુતભારને આપણે Q કહી દઈએ અને ઉગમ બિંદુ ઉપર છે એટલે એનો સ્થાન સદિશ 0,0,0 કહી શકો. હવે બીજો કોઈ વિદ્યુતભાર -2 × 10⁻⁹ કુલમ, જેને આપણે Q1 નામ આપી દઈએ. આ વિદ્યુતભારને P થી R બિંદુ સુધી લાવવામાં આવે છે અને R થી Q સુધી લાવવામાં આવે છે. તો કરવું પડતું કાર્ય આપણે મેળવવાનું છે. P, R અને Q ના સ્થાન સદિશ તમને આપેલા છે રકમમાં અને સેન્ટીમીટરમાં છે. તો મૂળ પ્રશ્ન આપણો એવો છે કે જો Q1 વિદ્યુતભારને P થી R અને R થી Q લઈ જવામાં આવે તો કરવું પડતું કાર્ય જે છે એ કેટલું થશે, બરાબર. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે ચેપ્ટરની શરૂઆતમાં જ ભણી ગયા છીએ કે ક્ષેત્રમાં કરવું પડતું કાર્ય જે છે માર્ગ ઉપર આધારિત નથી, એટલે કે માર્ગના આકાર પર આધારિત નથી. બીજી વસ્તુ એ ફક્ત પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન પર જ આધારિત છે. એટલે આપણે વિદ્યુતભાર Q1 ને P થી R અને R થી Q લઈ જઈએ છીએ. એમાં પ્રારંભિક બિંદુ P થયું અને અંતિમ બિંદુ શું થયું Q. ઈ R ઉપર આધારિત નથી, એટલે કે વચ્ચેની કોઈ પરિસ્થિતિ ઉપર આધારિત નથી. એટલે R ના માર્ગનો આમાં કોઈ અર્થ નથી કે એની માટે આપણે ક્યાંય વ્યાખ્યાયિત કરવાની જરૂર પડતી નથી. ફક્ત P થી Q લઈ જઈએ છીએ એમ વિચારવાનું. પ્રારંભિક સ્થાન P અને અંતિમ સ્થાન Q, એવી રીતે. તો કાર્યનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો આપણે ભણી ગયા છીએ અગાઉ, બરાબર, કે કાર્ય એટલે શું થાય? વિદ્યુતભાર ગુણ્યા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. હવે વિદ્યુતભાર કયો લેવાનો? તો કે જેને આપણે ફેરવીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈએ છીએ. તો Q1 ને લઈ જઈએ છીએ એટલે Q1 આવશે. હવે સ્થિતિમાનનો તફાવત એટલે અંતિમ સ્થિતિમાનમાંથી પ્રારંભિક સ્થિતિમાન શું કરવાનું? બાદ કરવાનું. તો આપણે ક્યાં જઈએ છીએ? P થી Q, એટલે અંતિમ સ્થિતિમાન Q નું આવશે, પ્રારંભિક સ્થિતિમાન કોનું આવશે? P નું. એટલે અહીંયા આવશે VQ VP, એટલે કે Q નું સ્થિતિમાન P નું સ્થિતિમાન. તો હવે Q1 તો આપણી પાસે છે, આપણી પાસે Q નું સ્થિતિમાન અને P નું સ્થિતિમાન રકમમાં આપેલું નથી. એટલે જો આ બંનેની કિંમત મેળવી લઈએ આપણે અને આમાં કિંમત મૂકીને સાદુરૂપ આપીએ એટલે કાર્ય મળી જશે આપણને, બરાબર. તો હવે આપણો હેતુ આ Q નું સ્થિતિમાન અને P નું સ્થિતિમાન મેળવવાનું છે. તો હવે Q નું સ્થિતિમાન મારે શેના લીધે મેળવવાનું રહે? Q બિંદુનું સ્થિતિમાન. હવે જો Q ના યામ જોજો મિત્રો, 0,4,0 એટલે આ y અક્ષ ઉપર છે. એટલે જો મેં અહીંયા y અક્ષ ઉપર દર્શાવ્યું છે, બરાબર, જેનો y યામ કેટલો છે? 4, બરાબર. એવી રીતે P ના યામ જુઓ તો 0,0,3 છે. એટલે આ કયા અક્ષ ઉપર છે? z અક્ષ ઉપર. એટલે મેં જુઓ z અક્ષ ઉપર દર્શાવ્યું, સેન્ટીમીટરમાં છે. P થી આપણે ક્યાં જવાનું છે? Q. તો હવે બે વિદ્યુતભાર આપણને આપેલા છે, એક Q છે અને એક Q1 છે. પણ Q1 P થી Q લઈ જવામાં આવે છે એટલે એ ક્યાં આવશે? કાર્યની ગણતરીમાં. એટલે આ વિદ્યુતભાર તો કાર્યની ગણતરીમાં આવવાનો. તો કયો વિદ્યુતભાર હોય? જો આ એક જ છે, Q. તો હવે જો Q બિંદુનું સ્થિતિમાન મારે મેળવવું હોય તો શેના લીધે મેળવવાનું રહે? સ્મોલ q ના લીધે મેળવવાનું રહે. તો આપણે મેળવીએ કે સ્મોલ q વિદ્યુતભારના લીધે કેપિટલ Q બિંદુ પાસે સ્થિતિમાન. હવે સ્થિતિમાનનું સૂત્ર આપણને ખબર છે કે Q/R. Q બિંદુ સુધીનું અંતર લેવાનું છે એટલે હું સફિક્સમાં RQ લખું છું એમ. તો હવે જુઓ, આ Q વિદ્યુતભારથી Q બિંદુનું અંતર એટલે આટલો y યામ થયો ને, અને y યામ કેટલો આપ્યો છે? 4, જે સેન્ટીમીટરમાં છે. તો કિંમત મૂકીએ આપણે, k ની કિંમત 9 × 10⁹ Q જે છે
8 ગુણ્યા 10 ની -3 કેમ કે 8 મિલી કુલમ આપ્યો છે. મિલી એટલે -3 ઘાત છેદમાં અંતર એનું 4 સેન્ટીમીટર એટલે 4 ગુણ્યા 10 ની -2 ઘાત મીટરમાં ફેરવીએ એટલે તો આનું સાદુરૂપ આપણે આપશું એટલે કેટલું થશે 18 ગુણ્યા 10 ની 8 ઘાત વોલ્ટ થશે. ક્યુ બિંદુનું સ્થિતિમાન મળ્યું. એવી જ રીતે હવે આપણે આ સ્મોલ ક્યુ વિદ્યુતભારના લીધે પી બિંદુ પાસે સ્થિતિમાન મેળવવાનું અને પી બિંદુનું અંતર કેટલું થશે 3 સેન્ટીમીટર. બરાબર. તો હવે ક્યુ વિદ્યુતભારના લીધે પી બિંદુ પાસે સ્થિતિમાન એટલે kq/rq p નું અંતર k ની કિંમત મૂકીએ q ની કિંમત મૂકીએ. હવે p બિંદુનું અંતર એટલે 3 સેન્ટીમીટર મીટરમાં ફેરવશું એટલે 3 ગુણ્યા 10 ની -2 ઘાત મીટર. રેડી. તો આનું સાદુરૂપ આપશો એટલે p બિંદુનું સ્થિતિમાન કેટલું મળશે 24 ગુણ્યા 10 ની 8 ઘાત મળે. તો હવે કાર્યનું સૂત્ર જે આપણું હતું એ q1 ગુણ્યા vq vp કિંમત મૂકી દઈએ. q1 આપણને આપેલું છે -2 ગુણ્યા 10 ની -9 ઘાત એટલે q1 ની કિંમત મૂકી. હવે q બિંદુનું સ્થિતિમાન 18 p નું 24 એટલે 18 - 24 10 ની 8 ઘાત બંનેની આપણે સામાન્ય કાઢીને બહાર રાખીએ. બરાબર. તો આનું સાદુરૂપ આપશો એટલે 18 - 24 એટલે -6 ગુણ્યા -2 એટલે +12 થઈ જશે. પછી -9 ઘાત અને +8 ઘાત એટલે -1 ઘાત આવશે. તો ફાઇનલ તમે આનું સાદુરૂપ આપો તો W બરાબર શું થશે 1.2 જૂલ. બરાબર. એટલે કાર્ય આપણને જે મળ્યું વિદ્યુતભાર Q1 ને P થી Q સુધી લઈ જવા માટે એ કેટલું છે 1.2 જૂલ. ફરીને એકવાર કહું છું કે અહીંયા કરવું પડતું કાર્ય R બિંદુ પર આધારિત નથી. તો મિત્રો આ તમારા વધારાના સ્વાધ્યાયનો 12મો દાખલો હતો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આનાથી આગળ દાખલા ગણીશું.